વિલિયમ ઓનિલના મયુરેશ જોશી જોડાઈ રહ્યા છે. મયુરેશ, સ્વાગત. સૌથી પહેલાં ગુડ આફ્ટરનૂન. બ્રેકિંગ ન્યૂઝ સાથે ચર્ચાની શરૂઆત કરીએ. જીએસટી ઓનલાઈન ગેમિંગ પર લાગુ કરવાની વાત હતી. ટાઈમલાઈન અને પેટર્ન 28% તથા ટાઈમલાઈન 1 ઓક્ટોબર કોઈ પણ પરિવર્તન નહીં થાય, લાગુ કરીને જ સરકાર આગળ વધવાની કોશિશ જીએસટી કાઉન્સિલ કરી રહ્યું છે. તમારો રિસ્પોન્સ આજે સમાચારો આવ્યા છે તેના પર. Afternoon, yes. I think the offline goes ગેમિંગ પ્લેયર્સ માટે અને ક્યાં ને ક્યાં તમે જોશો તો એ વેલ્યુ શેના ઉપર છે? આઈ થિંક ઇઝ ઇટ ધ ગ્રોસ વેલ્યુ, બેટિંગ વેલ્યુ છે? બીકોઝ ઇટ વોઝ અઝ્યુમ્સ ધેટ ઇટ ઇઝ ધી એન્ટાયર બેટિંગ વેલ્યુ. તો એમાં યુ વિલ સ્ટાર્ટ એઝ એવરીબડી ડિસ્કસ કે તમે 100 રૂપિયાની ચિપ લેશો, યુ વિલ ઇટસેલ્ફ સ્ટાર્ટ વિથ અ 72 રૂપી ચિપ. એની ઉપર પ્રોફિટ બનાવશો તો એના ઉપર પણ ટેક્સ છે. So I think it's a little bit detrimental earnings ne લઈને, but obviously I think the government and regulators have their own view. મયુરેશ, ઇલેક્શનનું વર્ષ અને આવી સ્થિતિમાં હજુ પણ કંઈ ખાસ અંડર રિકવરી તેમની જે છે તે સુધરે એવા કંઈ ખાસ સમાચારો છે નહીં. ક્રૂડના ભાવો ફરી એકવાર વધી રહ્યા છે. આવી સ્થિતિમાં બહુ ચેલેન્જિંગ સ્થિતિ પર સરકાર પણ આવીને ઊભી છે. તેમને પણ ચેલેન્જ રહેશે પાસ ઓન કરવું ન કરવું. અને ઓઇલ માર્કેટિંગ કંપનીઓ તો ઓબ્વિયસલી તકલીફમાં છે જ. હમણાં જ તમે જોયું હોય તો જે ઉજ્જવલા યોજના હેઠળ 200 રૂપિયા પર સિલિન્ડરનું ભારણ જે છે તે પણ સ્વાભાવિક સીધું આ બધી કંપનીઓના માથે જ આવી રહ્યું છે. એબ્સોલ્યુટલી. અને આઈ થિંક ઇલેક્શન યરમાં ઘણી બધી સ્ટેટ ઇલેક્શન છે અને જનરલ ઇલેક્શન 6 મહિનામાં છે. તો આ પરિસ્થિતિમાં ઓબ્વિયસલી આઈ થિંક પાસ થ્રુ કરવા માટે પ્રાઇસીસ થોડું ડિફિકલ્ટ થઈ જાય. And if crude prices stay elevated, the upside risk છે crude માટે, demand is coming back slowly and steadily, including China and the rest of the world, including a lot of other Asian economies. બીજું પાછું એવું છે કે જે સ્ટ્રેટેજિક પેટ્રોલિયમ રિઝર્વ્સ છે યુએસના પોતાના, એ ડિપ્લીટ થઈ ગયા છે. સો ઇફ દે સ્ટાર્ટ રિફિલિંગ એટ ધીઝ લેવલ્સ, ત્યાં ને ક્યાં આઈ થિંક ભાવ હજી પણ ઉપર જઈ શકે, વિચ ઇઝ એન અપસાઇડ રિસ્ક. એન્ડ ઓબ્વિયસલી પ્રોડક્શન કટ જે કર્યા છે, દેટ ઇઝ ગોઈંગ ટુ સપોર્ટ પ્રાઇસીસ એટ લોઅર લેવલ્સ. એક અપસાઇડ રિસ્ક હોવા કારણે and the inability to pass through because of elections and inflation concerns as well, એ અબ્સોર્બ કરવા લાગશે ઘણું બધું ઓઇલ માર્કેટિંગ કંપનીઝને, and that will be detrimental in terms of cash flows and profitability. બીજું પાછું એવું પણ છે કે જે GRMs છે, જે કોર રિફાઇનિંગ માર્જિન્સ છે ઓઇલ માર્કેટિંગ કંપનીઝ માટે, in the last 2 to 3 weeks have shown a sudden dip. જે $9-9.5 પ્રતિ બેરલ પાસે હશો around the last few weeks, that has now suddenly corrected to $6.2 per barrel. So I think the inventory level at a higher level, which has got accumulated as crude oil increasing, can I get through adjustment for 30% refining if refining margins stay subdued, refining business over effect આવશે. So can I think headwinds છે ઘણા બધા oil marketing companies માટે. કદાચ looking at all these factors, our sector underperform કરી શકશે to the broader. વાત મેદાંતાની કરી, તમે જે વાત કરી એ પણ વેદાંતા પણ ઓબ્વિયસલી મારા લિસ્ટમાં હતું જ આજે, એટલે તમે એના પર વાત કરી મેં એટલે રોક્યા નહીં તમને, કેમ કે આ મુદ્દે પણ આપણે ચર્ચા કરવાની જ છે. ટેકનિકલ આસ્પેક્ટ જોઈ લીધું. વેદાંતા ઓબ્વિયસલી હવે વેચવાલી તરફ છે. તો મયુરેશ, તમારા સાથે પણ ચર્ચા કરી લઈએ. બહુ ઇન્ટરેસ્ટિંગ જગ્યા પર છે અને કેસ સ્ટડી ટાઈપ્સની સિચ્યુએશન છે. ડેટ રિસ્ટ્રક્ચરિંગ લોકોને પસંદ નથી પડી રહ્યું. આ જે દિશામાં સ્ટોક આગળ વધી રહ્યો છે તે અત્યારે ફિલહાલ બહુ જ રસપ્રદ રહેશે સમજવું વેદાંતા. In the first place, to be fair to MN ભાઈ, મને પણ વેદાંત જ સાંભળ્યું. ઓકે. નહીં તો આઈ મીન ડાયનામિક્સ છે. આજે તમે જો કે આઈ થિંક વેદાંતની જે કન્સોલિડેટેડ ડેટ છે બુક ઉપર ઇઝ ક્લોઝ ટુ 66,000 crores, which is almost 80-85% of the current market cap. હવે બે પાસાઓ થાય છે અહીંયા. પહેલું આઈ થિંક જે બોન્ડ રીપેમેન્ટ છે પેરેન્ટ કંપની માટે આ વર્ષ માટે FY24, which is 2024 માટે $2.6 billion નું પેઆઉટ છે, અને 2025 માટે જે બુલેટ રીપેમેન્ટ છે એ $3.6 billion ની છે. So I think they'll have to arrange in terms of this repayment schedule over the next few quarters and every વર્ષ માટે પણ from some sources, either non-core assets or from their core business, or arrange it in terms of either diluting their stake. જે બહુ ડિફિકલ્ટ લાગે છે આજની તારીખમાં. કરી શકશે, આઈ મીન ઇટ્સ નોટ ડિફિકલ્ટ, પણ આઈ થિંક દેટ ધેન ઇરોડ્સ વેલ્યુ, કારણ કે અર્નિંગ્સ પર શેર પછી ડેટ્રીમેન્ટલ થઈ જાય ફોર એક્ઝિસ્ટિંગ સ્ટેક હોલ્ડર. બીજું પાછું જે ડિવિડન્ડ્સને લઈને છે, આઈ થિંક હિન્દુસ્તાન ઝિંકની તમે જોઈ લેશો જે સબસિડરી છે, જે વેદાંતા આઈ થિંક passes on dividend out of the dividend that it receives. I think all the cash on the books has got utilized last year. So ક્યાં ના ક્યાં આઈ થિંક જે પણ ડિવિડન્ડ પે આઉટ આવશે હવે,
I think is not going to be that much from InZync as well for Vedanta shareholders. So a બેવ પાસો માટે I think Vedanta is probably struggling. કેવી રીતે resolutions લાવશે bond repayments માટે, debt repayment માટે, I think is going to be extremely critical in terms of the performance of the stock. Standalone performance ના હિસાબે the stock should do well in terms of reported numbers, lead હોય, zinc હોય. But I think this is the major issue જે shareholders અને market ને લાગે છે in terms of debt and repayment schedule of the balance. થોડું અગેન હેલ્ધી કરેક્શન કરવાના મૂડમાં છે આઈટી સ્ટોક્સ અને એમાં પણ ટેક મહિન્દ્રા ઇન્ટ્રાડે 5% નીચે છે સ્ટોક. મયુરેશ, Generally not aware શા માટે 5% ડાઉન છે, કારણ કે આઈ થિંક જે ગ્લોબલ ડાયનામિક્સ છે એ એકચ્યુઅલી ટેક મહિન્દ્રાના ફેવરમાં આવશે. 5G rollout, 4G rollout, ઇન્ડિયામાં પણ ગ્લોબલી પણ I think is going to be substantially beneficiary for a company like Tech Mahindra. But I think the management changes stay area at the top. I think market is a little bit worried related to that. So કદાચ profit booking છે large cap names માં. Mid caps obviously ઘણું બધું ચાલી ગયા છે. So I think the kind of run of mid caps માં જોયું છે આપણે in the past few months and quarters, based both on numbers. I think the numbers delivery હતી એ સરસ હતી, જે management commentary છે એ consistent છે. In lieu of pricing pressure ઘણી બધી management જોતા નથી. EBIT margins માં consistency flow આવશે after quarter one, where a lot of wage hikes have been accounted for large and mid cap companies બેઓ માટે. And in the third angle, dollar and constant revenue growth expected to remain stable. But valuations are through the roof. So ક્યાં ના ક્યાં I think કેવી રીતે setup થશે US economy, specifically Q3, Q4 માં. If a recession does happen, slowdown happens, કેટલું impact આવે decision making માં, ordering માં કેટલું impact આવશે Q4 માં, આપણા Q4 માં, US context માં Q1 માટે. And Europe is still going through a very sticky phase. As far as the key industries are concerned, BFSI, retail, manufacturing, if they start going through some element of slowdown and order deferment થઈ જશે, so next year નું જે guidance છે એ કદાચ pull down થઈ જાય. And that is what the street is probably fearing. તો હવે જોશું, I think numbers કેવી રીતે આવશે Q2 માં, it's just a matter of time. અને શું commentaries આવે, that will determine a lot in terms of how the IT sector will behave. But large caps, to answer your question, yes, are relatively better placed both in terms of valuations and a comfort zone from a medium term perspective. બસ MCX આજે જબરદસ્ત એક્શન. તમે કઈ રીતે સમજો છો હવે મયુરેશ, આજે નવા પ્લેટફોર્મ પર જઈ રહ્યા છે ત્યારે, અને એક બહુ મોટું ફંડામેન્ટલ પરિવર્તન આમના કારોબાર આ તે બધામાં આવવાનું છે, અને કઈ રીતે સમજવું જોઈએ આપણે? તો રનઅપ ઘણું બધું થઈ ગયું છે. ઓબ્વિયસલી આઈ થિંક it was needed, કારણ કે આઈ થિંક એક ટ્રાન્ઝિશન હતી to a different vendor was needed and it was in the works. એવું નથી કે this is something which is a surprise. So I think that is well taken into its stride. I think જે average delivery turnover છે, ADT જેને કહેવાય exchanges ની parlance માં, I think they are expected to show significant amount of bump up. કારણ કે નવા I think options ના contracts કદાચ introduce થશે in the next few months and quarters. અને એનાથી I think the kind of delivery, the volumes and the trading volumes that can get generated, a transactional revenues M6 માટે વધશે. At the same time, I think as the existing contracts are, and જેવી રીતે volatility છે, for example, crude માં, gold માં, this increases a lot of trading activity which benefits the commodity platform like MCX in terms of elevated trading volumes. જેનાથી I think જે transactional fees હોય એ વધે. અને એના માટે મારા હિસાબે I think numbers, because of market volatility, get skewed in favor of exchange platform itself. So તમે MCX જોઈ લો, BSE જોઈ લો, I think they are reacting based on this logic itself. But run up બહુ થઈ ગયું છે for both these platform stocks, MCX and BSE. ઓકે, તને લગભગ આવ્યું નથી મયુરેશ, કઈ રીતે સમજો છો તમે હાલની સ્થિતિને જોતા NTPC ને? એ પ્રોફિટ બુકિંગ છે, નથિંગ બિયોન્ડ ધેટ. કારણ કે જેવી રીતે આઈ થિંક ડાયનામિક્સ છે આજની તારીખમાં, તમે જોશો કે જે વિઝન રાખી છે 2030 માટે, almost 60% will come from renewables, NTPC માટે, and that is a huge structural and a strategic change. બીજું પાછું એવું છે કે આઈ થિંક જેટલું પણ કેપેક્સ અને કેપિટલાઇઝેશન છે આજની તારીખમાં, they are sufficiently ensuring operating leverage plays out, and the return on equity share that is sufficiently maintained by the firm as well. At the same time, I think because strong cash flows share, and જે power segment માં એક structural change જોવા મળ્યું છે, a lot of receivables have got paid off. એટલા માટે financiers પણ તમે જો are sitting in a better compatible position right now as far as their leverage and balance sheet is concerned.
અને એટ ધ સેમ ટાઈમ જેવી રીતે નવા પ્રોજેક્ટ્સ આવશે, ઇવન ઇફ જેસ્ટેશન પીરિયડ ઇઝ અ લિટલ બિટ લોંગર, થોડું ડેટ ઇક્વિટી થોડી વધારે થઈ જાય, આઈ થિંક એક સ્ટેબલ બિઝનેસ છે. કારણ જેવી રીતે એક્ઝિક્યુશન થશે એન્ડ એઝ ધીઝ બિઝનેસીસ સ્ટાર્ટ રેમ્પિંગ અપ, જે બેક એન્ડેડ નંબર્સ આવશે એ સરસ આવવાના છે. રનઅપ બહુ આઈ મીન હેઝ બીન સિગ્નિફિકન્ટ ફોર ધ સ્ટોક ઇટસેલ્ફ, બહુ ચાલી ગયો છે. તો ક્યાં ના ક્યાં થોડું રિસ્પાઇટ છે. લુકિંગ એટ ધ માર્કેટ્સ મારી હિસાબે એક નેચરલ ફેઝ ઓફ પ્રોફિટ બુકિંગ છે સિપ્લા ખરીદવું ન ખરીદવું આ તે બધાની વચ્ચે ટોરન્ટ ગ્રુપ, ડોક્ટર રેડ્ડીઝ આ બધા ચર્ચામાં આવ્યા હતા. મયુરેશ, હજુ સુધી કોઈ કન્ફર્મ્ડ એવા કન્સ્ટ્રક્ટિવ સમાચારો તો નથી, પણ સિપ્લા ડેફિનેટલી કંઈક થશે તે વાત પાકી છે અને આવી સ્થિતિમાં થોડું દબાણ આવ્યું છે. ઘટાડે બાઇંગ ઓપોર્ચ્યુનિટી કોઈ અહીંયા સિપ્લામાં, મયુરેશ? અમે પોઝિટિવ રહેશો, so we remain optimistic on the stock. I think whether a buyer comes or not મને નથી ખબર, but core dynamics obviously improve થઈ રહ્યા છે. તમે US business જો specific formulation વાળું business is growing at a very decent pace. EBITDA margins 22 અને 24% ની વચમાં મેન્ટેન કરશે. Company is very very optimistic on that. જે બે complex products છે inhalers, I think if they get approval in the next few quarters, they moto trigger થઈ જાય both for the US and the other markets that they will present this product to. અને આટલા માટે I think જે pipeline છે specialized products ની, જે R&D expenditure છે, expectation of margin staying between 20 to 24%, આ બધા પાસાઓ will keep Cipla well placed as far as earnings growth is concerned. તો અમે ઓપ્ટિમિસ્ટિક છે સ્ટોક ઉપર. ક્લિયર ડિસ્ક્લેમર, સ્ટોક અમારા ગ્લોબલ ફોકસ લિસ્ટમાં છે, which means this stock has got discussed with clients and global institutions. બર્જર પેઇન્ટ્સ અને એશિયન પેઇન્ટ્સની જો આપણે વાત કરીએ તો મયુરેશ? Absolutely, I think પાછું I think જે કોમ્પિટિશન છે, ગ્રાસિમ will come out with its portfolio આ યરના આજુબાજુ જે વધારે છે. ઘણી બધી કંપનીઝ કેપેસિટીઝ વધારી રહી છે. કોમ્પિટિશન is obviously going to control a lot in terms of how volumes play out. બીજું વસ્તુ I think જે crude pricing છે, જે ટાઇટેનિયમ ડાયોક્સાઇડ pricing છે, is almost 25% of paint companies' input costs. So જેવી રીતે crude prices વધી રહ્યા છે, titanium dioxide prices will increase. અને આટલા માટે either they have to take price increases or absorb some of the prices. કારણ કે ફેસ્ટિવ સિઝન હવે આવવાનો છે અને ફેસ્ટિવ સિઝનમાં કેટલી પાસ થ્રુ કરશે, અઝ્યુમિંગ કે ડિમાન્ડ થોડી સબ્ડ્યુડ રહી શકશે because of deficient rates. તો એ પાસો બહુ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો મારા હિસાબે આઈ થિંક એ જે બે એસ્પેક્ટ છે, એક કોમ્પિટિશન, બીજી વસ્તુ ઇનપુટ કોસ્ટ ઇન્ફ્લેશન, જેના કારણે થોડું આઈ થિંક પ્રાઇસિંગ ઉપર દબાણ આવશે. And on the other side, I think જે ડિમાન્ડ છે એ કદાચ ગ્રો કરશે at a reasonable pace at 8-9% in terms of industry volume growth. I think that might probably offset that. But ક્યાં ના ક્યાં I think valuations leading companies like Asian Paint માટે obviously I think elevated levels ઉપર છે. If paint companies report lesser than expected numbers અને Q3 માટે I think if the commentary remains good, I think એક બહુ mixed bag રહેશે. અમારા હિસાબે I think થોડું ન્યુટ્રલ રહો આ સેક્ટર ઉપર. Let's see how Q2 numbers play out and then take a look. માનો તો મયુરેશ, જેટલી આપણે ચર્ચા કરી આપના ડિસ્ક્લોઝર્સ. તો પહેલી વાત તો હું કહીશ કે જબરદસ્ત વરસાદ થઈ રહી છે હમણાં બોમ્બેમાં. તો વરસાદ અને લાઇટ અને કદાચ આ પ્રોફિટ બુકિંગ નથી, માર્કેટ્સ થોડા અપસેટ છે કે ગણપતિ બાપ્પા પાછું જાય છે. તો આઈ થિંક નેક્સ્ટ યર પાછું આવશે. No worry about that. So normal profit booking છે આજની તારીખમાં એટલી સ્ટ્રક્ચરલી ઇન્ડિયા સ્ટીલ રિમેન્સ અ વેરી ગુડ સ્ટોરી. હેવિંગ સેડ ધેટ, જે પણ સ્ટોક્સની ચર્ચા કરી, મારા પોતાની કઈ હોલ્ડિંગ નથી, પણ બધા સ્ટોક ક્લાયન્ટ્સ કદાચ ડિસ્કસ કર્યા હશે. ક્લાયન્ટ્સ માઇટ હેવ પોઝિશન વિથ ધ સ્ટોક ડિસ્કસ, બટ પ્લીઝ કન્સલ્ટ ધ ફાઇનાન્શિયલ એડવાઇઝર.